કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ। આજનો આપણો નિબંધ ગુજરાતી વિષયનો છે। મારા જીવનના ઘડવૈયાઓ અથવા તો મારું જીવન ઘડનાર વ્યક્તિઓ વિશે આજે આપણે નિબંધ જોવાના છીએ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આપણે આ નિબંધની શરૂઆત કરીએ। સૌપ્રથમ મિત્રો આ નિબંધ એવો છે કે તેમનું આપણે ટાઇટલ એટલે કે નિબંધ કેના વિશે લખવાનો છે તે શીખવું પડશે, તે જોવું પડશે। તો કે મિત્રો મારા જીવનના ઘડવૈયાઓ અથવા તો મારું જીવન ઘડનાર વ્યક્તિઓ એટલે શું થાય? તો કે આપણું જીવન છે, આપણું જીવન ઘડવાવાળા એટલે કે આપણને જેને શિસ્તતા શીખવાડી છે, બરાબર, જેને આપણને ભણાવ્યા છે, ગણાવ્યા છે, બરાબર। તો આપણું જીવન ઘણેલું કોને છે? તો કે મિત્રો એક તો મા બાપે હોય, એમના પછી શિક્ષકો હોય, બરાબર। આ વ્યક્તિઓએ આપણું જીવન ઘડેલું હોય છે। તો તેવા વ્યક્તિઓ વિશે આપણે લખવાનું છે। તો એમાં સૌ પ્રથમ આપણે નિબંધના મુદ્દા વિચારીએ। પહેલો પ્રાસ્તાવિક, છેલ્લું ઉપસંહાર છે, તો ખ્યાલ છે। આગળ જોઈએ તો કે રામચરણ ભૈયાજીના વ્યક્તિત્વની ફોરમ, પ્રેરણા મૂર્તિ અને કરુણાશંકર ભાઈ, બરાબર। આવી ટાઈપના આમાં નિબંધના મુદ્દા છે। જોજો તે શું કહેવા માંગે છે આગળ। ચાલો હવે આપણે નિબંધની શરૂઆત કરીએ। સૌપ્રથમ મિત્રો એક પંક્તિ લખી છે કે મોટાઓની મોટાઈ જોઈ થાક્યો, નાનાઓની મોટાઈ જોઈ જીવું છું। કે મોટાઓની મોટાઈ જોઈ થાક્યો, હવે નાનાઓની મોટાઈ જોઈ અને જીવું છું। તો કે આ પંક્તિમાં રહેલા સત્યનો હું સાક્ષાત્કાર કરી ચૂક્યો છું। સારા જીવન દરમિયાન હું અનેક પ્રકારની વ્યક્તિઓના સંપર્કમાં આવ્યો છું। સારા જીવન ચાલતું હતું, સારામાં હતો ત્યારે ઘણી બધા પ્રકારની વ્યક્તિઓ સાથે હું રહ્યો છું, તેમની પાસેથી ઘણું બધું શીખ્યું છે। મેં ઘણા તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા શિક્ષકો પણ જોયા છે। દૂરથી રળિયામણા ડુંગરા જેવા ધનિકો અને સભાઓને ગજવતા નેતાઓને પણ મેં જોયા છે, પરંતુ સારા જીવન દરમિયાન હું કેવળ બે જ વ્યક્તિઓથી પ્રભાવિત થયો છું। કેવળ બે જ વ્યક્તિઓથી પ્રભાવિત થયો છું। તો કે તો વ્યાયામ શાળાના સંચાલક રામચરણ ભૈયાજી। કોણ? તો કે વ્યાયામ શાળા એટલે કે એક્સરસાઇઝ જ્યાં કરવાની હોય, વ્યાયામ કરવાનો હોય, તે વ્યાયામ શાળાના જે સંચાલક હતા, જેમનું નામ હતું રામચરણ ભૈયાજી, અને મારી પ્રાથમિક શાળાના શિક્ષક કરુણાશંકરભાઈ। કોણ? શિક્ષકનું નામ કરુણાશંકરભાઈ, બરાબર। રામચરણ ભાઈની નમ્રતા અને સેવા ભાવનાએ તેમને રામ બાપુ બનાવ્યા હતા। શું? તો કે રામ બાપુ બનાવ્યા હતા એટલે કે રામ બાપુ કહીને સૌ એને બોલાવતા હતા। હું તો એમને કળિયુગના ઋષિ જ માનું છું। કળિયુગ, આજનો યુગ, બધા કે કળિયુગ ચાલે, બરાબર, તેના ઋષિ માનું છું। અમારા ગામના વિદ્યાર્થીઓ અને મોટેરાઓને રામ બાપુએ જ વ્યાયામમાં રસ લેતા કર્યા હતા। કે અમારી શાળાના મોટા ભાગના છોકરાઓને વ્યાયામમાં એટલે કે કસરતમાં રસ લેતા કર્યા હોય તો એ છે આ રામ બાપુ। સવારે 7 થી 10 અને સાંજે 5 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી, સવારે 7 થી 10 અને સાંજે 5 થી 9 વાગ્યા સુધી રામ બાપુ તેમના અખાડામાં જ હોય। શેમાં? તો કે અખાડામાં જ હોય। રામ બાપુના ઉમદા સ્વભાવને લીધે અખાડામાં ગામના છોકરાઓની ભીડ જામતી હતી। કોની? તો કે ગામના છોકરાઓની ત્યાં ભીડ જામતી હતી। વ્યાયામ શાળામાં આવનારા બાળકોના શારીરિક ઘડતરમાં તેમજ ચારિત્ર્ય ઘડતરમાં રામ બાપુ પૂરતું લક્ષ્ય આપતા હતા, પૂરતું ધ્યાન આપતા હતા, પૂરતું લક્ષ્ય આપતા હતા। બાળકો વ્યસનોથી દૂર રહે અને સારી ટેવો કેળવે એ તેમના માટે ખૂબ જાગૃત રહેતા હતા। કે ભાઈ બાળકોને સારી ટેવ પડે અને વ્યસનથી દૂર રહે તેમાં તે ખૂબ જ જાગૃત રહેતા હતા, એટલે કે બાળકોનું ખૂબ જ તેમાં ધ્યાન રાખતા હતા।
એવા તો કેટલાય બાળકો હશે કે તેના જીવન ઘડતરનો બધો યશ રામચરણ ભૈયાજીને અને તેમની વ્યાયામ શાળાને ફાળે જાય છે. કે એવા ઘણા બધા બાળકો હશે કે તેમના જીવનના ઘડતરનો શ્રેય છે એ આ રામચરણ ભૈયાજી અને એમના અખાડાને જાય છે. રામ બાપુએ શું તેમની વ્યાયામ શાળાને ફાળે જાય છે. રામ બાપુએ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરવામાં જ પોતાનું સમગ્ર જીવન પસાર કરી દીધું છે. કરુણા શંકરભાઈ અમારી શાળાના શિક્ષક હતા. રામચરણ બાપુ વિશે વાત પૂરી થઈ. કરુણા શંકરભાઈ વિશે વાત ચાલુ કરીએ. કરુણા શંકરભાઈ અમારી શાળાના શિક્ષક હતા. આમાં બે વ્યક્તિનો ઉપયોગ મીન્સ કે બે વ્યક્તિનો ઉલ્લેખ શું કામ કરેલો છે? તો કે મિત્રો એક વ્યક્તિ વિશે આપણે લખીને કેટલું લખી શકીએ? મોટો નિબંધ લખવો હોય તો બે વ્યક્તિ લખી દો એટલે નિબંધ મોટો થઈ જાય. બરાબર 8મા ધોરણમાં હોય તો એક વ્યક્તિનું લખવો તોય ચાલે, પરંતુ 10મામાં હોય નિબંધ મોટો લખવાનો હોય. બરાબર, એટલે બે વ્યક્તિનું લખી દેવાનું. તેમનો સ્વભાવ ઉગ્ર હતો, પરંતુ એમનો ક્રોધ અન્યોના હિતની ચિંતામાં ઉદ્ભવતો હતો. આમનો સ્વભાવ ઉગ્ર હતો, ખીજાતા હતા, ઘડીએ ખીજાતા હતા, પરંતુ એમનો આ બધા જ ક્રોધ હતો એ અન્યોની એટલે કે બીજાના હિતમાં હતો. એમના પુણ્ય પ્રકોપના ભોગ બનનારને જીવનનો સાચો રાહ સાંપડતો હતો. તેમની સત્ય પ્રિયતાનું તેજ મોટા ચરમબંધીઓને પણ નમાવી શકે એવું પ્રતાપી હતું. કરુણા શંકરભાઈને માનપાનની લાલસા ન હોતી, છતાં એમની ઉજ્જવળ કારકિર્દી અને સેવાભાવી પ્રકૃતિએ તેમને સૌના માનના અધિકારી બનાવ્યા હતા. એટલે કે એમને કોઈના માનપાનની એટલે કે કોઈ તેમને માન આપે ને તેવું એને કાંઈ નહીં, પરંતુ એમના સારા કાર્યોને લીધે સૌ કોઈ તેમને માન આપતા હતા. તે કદી ટ્યુશનો કરતા ન હતા, છતાં તેમનું ઘર સદા વિદ્યાર્થીઓથી ઉભરાતું રહેતું હતું. તે ટ્યુશનો ન કરતા છતાં તેમનું ઘર વિદ્યાર્થીઓથી ઉભરાતું રહેતું હતું. કરુણા શંકરભાઈ કેળવણીના ભેખધારી હતા. તેઓ ગાંધીજીના સનિષ્ઠ અનુયાયી હતા. ગાંધીજીએ ચીંધેલા બુનિયાદી તાલીમમાં, કેમાં તો કે બુનિયાદી તાલીમમાં તેમને ઊંડી શ્રદ્ધા હતી. ખાદીનો સાદો પોશાક, ખડતલ શરીર અને સંયમી જીવન એ કરુણા શંકરભાઈના વ્યક્તિત્વની વિશેષતા હતી. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ. અને મારી કિશોરાવસ્થાના દિવસો યાદ આવે ત્યારે આ બે મહાનુભાવોની ભવ્ય મૂર્તિઓ મારા મન ચક્ષુ સામે ખડી થઈ જાય છે અને મારું હૈયું એમને અહોભાવથી નમી પડે છે. હું તેમના સદગુણોને મારા જીવનમાં ઉતારવા મથી રહ્યો છું કે ભાઈ તેમના સદગુણો છે તેમને મારા જીવનની અંદર ઉતારવા માટે હું મથી રહ્યો છું. આ બંને પ્રેરણા મૂર્તિઓ મને જીવતી, જાગતી અને હરતી ફરતી વિદ્યાપીઠ જેવા લાગી. શું તો કે હરતી ફરતી વિદ્યાપીઠ જેવી લાગી. આ બંને મહાનુભાવો આજે ગામમાં જ તેમનું નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે. ગામની અંદર જ પોતાનું નિવૃત્ત જીવન ગાળી રહ્યા છે. તેમના જીવનમાંથી મેં લીધેલી પ્રેરણા બદલ મારું રોમે રોમ સદા તેમનું ઋણી રહેશે. આની સાથે સાથે સરસ મજાનો આ નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ મજા આવી હશે. તમારા પણ જે તમારું જીવન ઘડનાર કોઈ વ્યક્તિ તમે કોકને માનતા હોય તો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. બરાબર, મજા આવી તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ. Thank you.